ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ધ ફૂડી કિચનમાં। આજે હું તમારા માટે લઈને આવી છું દહીંવડાની રેસીપી। મસ્ત મજાના સોફ્ટ અને પોચા બને તેવા દહીંવડાની રેસીપી અને ખાવાની પણ મજા આવશે। એકદમ સરળ રીતે આપણે બનાવીશું। તો ચાલો આપણે શરૂ કરીએ। દહીંવડા બનાવવા માટે માત્ર આપણે થોડી જ વસ્તુ આજે લેવાની છે। આપણે દાળ લીધેલી છે, 5-6 કલાક પલાળેલી લીધેલી છે અડદની દાળ, અને આપણે ચટણી લીધેલી છે, લીલી ચટણી લીધેલી છે, અને આ આંબલીની ચટણી લીધેલી છે, 2 લીલા મરચાં લીધેલા છે, અને બીજું જે જોશે એ વસ્તુ હું તમને આગળ જણાવતી રહીશ। આપણે થોડી જ વસ્તુ લેવાની છે એટલે ઘરમાં મળી રહેશે આસાનીથી। તો ચાલો આપણે શરૂ કરીએ। સૌથી પહેલા આપણે દહીંવડા બનાવવા માટે ખીરું બનાવી લઈશું। એટલે અડદની દાળ આપણે મિક્સરમાં પીસી લઈશું। આપણે આમાં પાણી નથી એડ કરવાનું। આપણે આની અંદર લીલું મરચું એડ કરી દઈશું અને આને ક્રશ કરી દઈશું। આ આપણે ક્રશ કરી દીધું છે, દાળ સરસ ખીરું થઈ ગયું છે। હવે આપણે કાઢી લઈશું। આપણે પાણી એડ નથી કરેલું, જે પલાળિયામાં જે પાણી હતું તે જ લીધેલું છે થોડું। તમને એવું લાગે કે દાળ પીસાતી નથી તો તમે થોડું પાણી એડ કરી શકો છો, પણ વધારે પાણી આપણે એડ નથી કરવાનું। આની અંદર મેં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દીધું છે। તમે આની અંદર કાજુ બદામ પણ એડ કરી શકો છો, કિસમિસની જો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો। હવે આપણે આને સરસ મિક્સ કરી દઈશું। એકદમ આવી રીતના જ આપણે મિક્સ કરતા રહીશું એક સાઈડ। આવી રીતના આપણે મિક્સ કરી લઈશું અને હવે આને તળી લઈશું। આપણે વડા બનાવી લઈશું। તળવા માટે તેલ ગરમ મૂકી દીધેલું છે, ચેક પણ કરી લીધેલું છે। હવે આપણે તેલની અંદર આપણે એડ કરી દઈશું। ગેસ આપણે ફાસ્ટ રાખવાનો છે જ્યારે આપણે અંદર ખીરું વડા એડ કરીએ ત્યારે। હવે આપણે જાળાની મદદથી આવી રીતના આપણે ફેરવતા રહીશું અને ઉપર તેલ એડ કરતા રહીશું, જેથી કરીને ફૂલે આપણા વડા અને સરસ બને, એકદમ ફૂલેલા બનશે। આપણે બદામી બ્રાઉન કલર જેવા થવા દઈશું, પછી આપણે બહાર કાઢી લઈશું। આપણે હજુ થોડા તળી લઈશું, હજુ બદામી બ્રાઉન કલરના વધારે થવા દઈશું। ત્યાં સુધી આપણે જે પાણી લેવાનું છે આપણે આને પાણીમાં નાખવાના છે, એટલે હું તમને પાણી બતાવું છું। આ આપણે પાણી લીધેલું છે, એની અંદર આપણે મીઠું એડ કરવાનું છે થોડું, અને જે આપણે ગરમ દહીંવડા છે એ આપણે આની અંદર એડ કરીશું। હવે આપણે જે આ દહીંવડાના વડા બનાવ્યા છે તે આપણે પાણીમાં એડ કરી દઈશું। આપણે તેલ નિતારી લઈશું, પછી આપણે પાણીમાં એડ કરવાના છે। આવી રીતના કરશું તો તેલ નહીં રહે। હવે આપણે આમાં એડ કરી દઈશું અને એને 5-10 મિનિટ માટે આ પાણીમાં જ રહેવા દઈશું। ત્યાં સુધી આપણે હવે દહીંવડા માટે દહીં તૈયાર કરી દઈશું। એક વાટકામાં 200 ગ્રામ જેટલું દહીં લીધેલું છે, એની અંદર આપણે ખાંડ એડ કરી દઈશું। 3 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરવાની છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું। એકદમ દહીંને આપણે મિક્સ કરી દઈશું સરસ। 5 થી 10 મિનિટ જેવું થઈ ગયું છે। હવે આપણે પાણી નિતારી લઈશું આપણે વડામાંથી। બધા વડામાંથી પાણી નિતારીને આપણે આવી રીતના મૂકી દઈશું સાઈડમાં।
પાણી નિતારીને હવે વડા લઈ લીધા છે. હવે આપણે એની અંદર જે ગળ્યું દહીં બનાવ્યું છે તે એડ કરીશું. બધા વડા ઉપર આપણે એડ કરી દઈશું દહીં. હવે આપણે ઉપર લીલી ચટણી એડ કરી દઈશું. એકદમ સરસ આપણા દહીં વડા રેડી થઈ રહ્યા છે. ખાવાની મજા પડી જશે. હવે આપણે આંબલીની ચટણી એડ કરી દઈશું. જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા દહીં વડા બન્યા છે. હવે આપણે ઉપર કોથમીર એડ કરી દઈશું. અને થોડું પાછું દહીં એડ કરી દઈશું. હવે આપણે દાડમના દાણા એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણા દહીં વડા રેડી થઈ ગયા છે. આપણે ઉપરથી થોડો ચાટ મસાલો એડ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી મારા આવનારા નવા વિડીયો પહેલા તમને મળે. તો ચાલો હવે મળીએ આપણે એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.